કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પાસ કિચન રેસિપીસમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, ચોમાસામાં બધાને ખાવાની ખૂબ જ મજા આવશે એવી એક વાનગી એક વખત ખાધા પછી બધાની ફેવરિટ બની જશે. બધાને એટલી ભાવશે કે વારંવાર બનાવશો અને ઓછા સમયમાં બની જાય, બનાવવામાં પણ કંટાળો ન આવે તેવી રેસીપી આપણે બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે, રેસીપી જોયા પછી જો ગમે તો એક લાઇક જરૂર કરજો, કારણ કે તમારી એક લાઇકથી નવી રેસીપી બનાવી અને તમારા સુધી પહોંચાડવાનું પ્રોત્સાહન વધતું જાય છે. તો એક લાઇક જરૂર કરજો અને નવી રેસીપીના નવા વિડીયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવી રેસીપીનો નવો વિડીયો તમારી પાસે તરત પહોંચી શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મિત્રો, પહેલાં તો મેં અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે. તેલને થોડું ગરમ થવા દેવાનું છે, બહુ વધારે પણ ગરમ નથી થવા દેવાનું. અહીંયા આપણે તેલ ગરમ થઈ ગયું છે, જો બહુ ધુવાણા પણ નથી નીકળતા અને નોર્મલ તેલ ગરમ થયું છે. ત્યાર પછી આપણું જે કેળું છે એ કેળું એની અંદર આપણે નાખી દઈએ. બહુ કાચા પણ નહીં અને પાકા પણ નહીં એવા કેળા લેવાના છે, બહુ વધારે પાકા કેળા નહીં લેવાના. અત્યારે હું 2 કેળા લઉં છું અને 2 કેળાની વાનગી બનાવું છું. જો તમે કેટલા મેમ્બર છો એના ઉપર તમે વધઘટ કરી શકો છો, વધારે ઓછું. હવે આ તળાઈ જાય એટલે કે સેજ ગોલ્ડન કલરના થઈ જશે. જુઓ, એમાં ઉપર સેજ ઝાંઈ પડશે ગોલ્ડન કલરની, એટલે તળાઈ જાય એટલે આપણે લઈ લેવાના છે. અને ત્યાર પછી જે એનું ઉપરનું પાર્ટ હોય એ આપણે કાઢી લઈશું અને ત્યાર પછી એની આપણે છાલ પણ કાઢી લઈશું. મિત્રો, તમે આ વાનગી એક વખત તો જરૂર બનાવજો, ભલે ઓછી બનાવો પણ એક વખત જરૂર ટ્રાય કરજો, ટેસ્ટ કરવા માટે પણ. જો એક વખત ટેસ્ટ કરશે બધા તો આ વારંવાર ખાશે, એની હું ગેરંટી આપું છું. ખૂબ જ ટેસ્ટી બને છે. તળાયા પછી કેળા સરસ સોફ્ટ થઈ જાય છે અને છાલ પણ તરત નીકળી જાય છે. આ રીતે છાલ પણ કાઢી લઈશું અને જે પાછળનો બ્લેક પાર્ટ છે ને એને પણ આપણે કાઢી અને સરસ રીતે સાફ કરી લઈશું. મિત્રો, હજી એક વખત તમને રિક્વેસ્ટ છે કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાર પછી એને આ રીતે ચપ્પુની મદદથી કટિંગ કરી લઈશું. થોડા નાના એવા પીસ કરી લઈએ. તમે જોઈ શકો છો કે ચપ્પુથી કટિંગ કરીએ છીએ ત્યારે જ એકદમ સોફ્ટ લાગે છે. હવે આ રીતે કાંટા ચમચીથી એને મેશ કરી લઈશું. મિત્રો, જો તમારે વધારે કેળાનું તમે બનાવતા હોય તો તમારે આપણે પાઉંભાજી મેશર આવે છે એનાથી પણ તમે મેશ કરી શકો છો. અત્યારે મારે 2 જ કેળા હતા એટલે હું કાંટા ચમચીથી મેશ કરું છું. તમે કંઈ પણ લઈ શકો છો. મારે આખું એ મેશર નહોતું બગાડવું એટલા માટે. ત્યાર પછી એમાં પ્રમાણસર મીઠું નાખીશું, થોડી એવી હિંગ નાખીશું અને થોડું એવું લાલ મરચું નાખીશું. તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાનું છે, કેટલું તમે તીખું ખાવ છો. હવે એની અંદર લીલું મરચું, એમાં લીલું મરચું છે એ તીખું હતું થોડું વધારે એટલે મેં એક જ લીધું છે. તમારે થોડું વધારે નાખવું હોય તો નાખી શકો છો. અને 3 મીડિયમ સાઇઝની ડુંગળીની આવી રીતે નાના કટકા કરી લીધા છે, એ બધું અંદર નાખી દઈશું. ત્યાર પછી મેં અહીંયા ઈનો લીધો છે. મારે લેમન ફ્લેવરવાળો ઈનો છે, સાદો પણ લઈ શકાય અને લેમન ફ્લેવરવાળો હતો મારે એટલે મેં એ યુઝ કર્યો છે. એ આપણે અડધીથી પણ ઓછી ચમચી યુઝ કરવાનો છે. ત્યાર પછી ચણાનો લોટ છે, જે બેસન આવે છે સાવ ઝીણો એવો ચણાનો લોટ. અહીંયા મેં 5 ચમચી લીધો છે, એકદમ આખી ભરીને 5 ચમચી લીધો છે. તમે કેટલી ચમચી ભરો છો એના ઉપર ડિપેન્ડ છે. અને અથવા તો હું તમને છેલ્લે બતાવી દઈશ કે મિક્સ થાય ત્યારે કેવું બેટર થવું જોઈએ, એટલા માટે આપણે છેલ્લે પણ જોઈ શકીએ. તમે ચણાનો લોટ થોડો વધઘટ કરી શકો છો. જુઓ, તમે અહીંયા જે મેં બેટર બનાવ્યું છે બહુ થીક પણ નહીં અને સાવ ઢીલું પણ નહીં, બેટર જેવું પણ નથી બનાવવાનું સાવ. હવે અહીંયા તેલ ગરમ થઈ ગયું છે અને એને આ રીતે ચમચીથી તેલમાં તળી લઈશું. થોડું નાખતું જવાનું છે. જો તમને હાથેથી ન ફાવતું હોય તો આ રીતે નાખવાનું. હમણાં આપણે હાથેથી પણ કઈ રીતે તળવાના અને હાથેથી આપણે કઈ રીતે નાખવું એ પણ જોઈ લઈએ. જુઓ, જે લોકો નવી રસોઈ બનાવતા શીખતા હોય છે એના માટે છે કે હાથના આગળના 4 આંગળા હોય છે એનાથી લઈ અને એને સેજ ભેગા કરી અને અંગૂઠા હોય એનાથી સેજ પ્રેસ કરી અને પાડી દેવાનું. તો આ રીતે આપણા કેળાના ભજીયા તૈયાર છે. હવે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. ગોલ્ડન બ્રાઉન થોડા થઈ જાય એટલે આ રીતે બધાને ફેરવી લેવાના છે. ફરી જાય ત્યાર પછી બીજી સાઈડ પણ તળી લઈશું. આને બહુ હાઈ ફ્લેમ ઉપર નહીં તળીએ કે સાવ ધીમા ગેસે પણ નહીં તળીએ, એને મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાનું છે. કારણ કે
જો તમે ફૂલ ગેસ ઉપર રાખશો તો અંદરથી કાચા લાગશે અને સાવ ધીમો ગેસ રાખશો તો એ વધુ તેલવાળા થશે. એટલા માટે આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાનું છે. ત્યાર પછી જો તમારું બેટર ઢીલું હશે વધારે તો પણ સરખા પડશે નહીં અને તેલવાળા બનશે. જુઓ તમે એકદમ ટેસ્ટી એવા આપણા કેળાના ભજીયા તૈયાર છે. તમે એક વખત જરૂર બનાવજો. આપણે ટ્રાય કરી લઈએ કે કેવા બન્યા છે. જુઓ અંદરથી એકદમ સરસ સોફ્ટ અને જાળીદાર બન્યા છે. તમે ઈનોની જગ્યાએ સોડાનો યુઝ પણ કરી શકો છો મિત્રો. જુઓ એને તમે સોસ, ચટણી કે લસણની ચટણી કે લીલી ચટણી કોઈ પણ સાથે ખાઈ શકો છો. મિત્રો તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર કહેજો. ગમી હોય તો એક લાઇક કરી મારું પ્રોત્સાહન વધારતા જજો. અને હા મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો રાહ શેની જુઓ છો? આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ. નેક્સ્ટ વિડીયો સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય.